હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું ખૂબ મહત્વ રહેલું છે, પરંતુ અનેક વર્ષ બાદ આ વર્ષે શ્રાવણ માસમાં અનેક દુર્લભ સંયોગો સર્જાઈ રહ્યા છે, જેના લીધે જુદી જુદી રાશિ ધરાવતા જાતકોના જીવનમાં મોટો ફેરફાર થઈ શકે છે। તેમાં પણ તુલા રાશિના જાતકો માટે આ શ્રાવણ માસ કેવો રહેશે અને તેમને કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થઈ શકે છે તેના વિશે માહિતી મેળવીએ। નમસ્કાર મિત્રો, હું રવિ જોશી, ઇન્ટરનેશનલ એસ્ટ્રોલોજર અને વાસ્તુ એક્સપર્ટ, આપનું હાર્દિક સ્વાગત કરું છું। મિત્રો, પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે અને શ્રાવણ માસમાં શિવજીની કૃપા મેળવવા માટે કેવા પ્રકારના પૂજા પ્રયોગ કરવા જોઈએ અને કેવા પ્રકારની આરાધના કરવી જોઈએ અને પવિત્ર શ્રાવણ માસ આપના માટે કેવો રહેશે એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરશું। મિત્રો, શ્રાવણ માસમાં શિવજીની આરાધના કરવાથી આપણને ચોક્કસ સારામાં સારા ફાયદાઓ પ્રાપ્ત થાય છે, પરંતુ સાથે સાથે હું એક વસ્તુ ચોક્કસ કહીશ કે ફક્ત શ્રાવણ મહિનો નહીં, સમગ્ર વર્ષ દરમિયાન શિવજીની કૃપા અવશ્ય મેળવવી જોઈએ। કેમ કે ત્રિદેવોમાં શિવજી જે છે એ એક એવા દેવ છે કે જેમની પૂજા કરવાથી અને બહુ સરળ પૂજા પ્રયોગ કરવાથી આપણને બહુ મોટા ફાયદા થાય છે। પૂજા પ્રયોગ સરળ હોય છે, પરંતુ ભોળા છે, મહાદેવજી છે એટલે તેમને ભોળા મહાદેવજી કહેવામાં આવે છે, જેમણે વિષ પોતાના કંઠમાં ગ્રહણ કરેલું છે એવા શિવજીની આરાધના કરવાથી અને બહુ સરળ અને સાદા પ્રયોગો કરવાથી આપ જીવનમાં બહુ જ ઉન્નતિ પ્રાપ્ત કરી શકો છો। રાશિ ચક્રની સાતમી રાશિ આવે છે તુલા રાશિ। મિત્રો, તુલા રાશિ શુક્રની રાશિ છે, શ્રાવણ માસ એમના માટે અદ્ભુત જશે, નવી ઓપોર્ચ્યુનિટી લઈને આવવાની છે, નવી તકો લઈને આવવાની છે, જોબમાં પણ નવી તકો પ્રાપ્ત થઈ શકે અને જે પણ તક પ્રાપ્ત થાય એ શિવજીની કૃપાથી શિવજીનો પ્રસાદ ગણી અને એનો સ્વીકાર કરવો જોઈએ। પણ એક વસ્તુ નક્કી છે કે જૂની જે પણ વસ્તુ આપ કરતા હોય એટલે કે જે પણ જૂનો વેપાર કરતા હોય એને છોડવાનો નથી, કોઈ જોબને છોડવાની નથી, નવી તક પ્રાપ્ત થાય છે એની આપણે નવી શરૂઆત કરવાની છે, પણ જૂની જે વસ્તુ છે એને ચાલુ રાખીને કરવાની છે। છતાં પણ કોઈ પણ પ્રકારની સમસ્યા હોય અથવા હજી પણ વધુ ભાગ્યમાં વૃદ્ધિ કરવાનો આપણે લાગતું હોય કે હજી મારા ભાગ્યમાં વધુ વૃદ્ધિ થઈ શકે તેમ છે, હું પરિશ્રમ કરું છું તે પ્રમાણે હજી મને ભાગ્યનો સાથ નથી મળી રહ્યો, તો એ સમયે શિવજીના ઉપર કાચા દૂધનો જે છે અભિષેક કરવાનો છે, ચાંદીના જે છે કટોરીની અંદર શિવજીના ઉપર ચાંદીની કટોરી દ્વારા જે છે એ કાચા દૂધનો અભિષેક કરવાથી અને ત્યારબાદ શુદ્ધ જળનો અભિષેક કરવાથી આપણા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હશે તો દૂર થશે, ભાગ્યનો સાથ મળશે। મિત્રો, ચાંદીની કટોરી એટલા માટે કહું છું કેમ કે તુલા રાશિ છે, શુક્રની રાશિ છે અને શુક્રનું જે છે એ ચાંદીની વસ્તુ જે છે, ચંદ્ર છે એને પણ ચાંદીની વસ્તુ હોય છે, આ બંનેની રાશિવાળા જે સ્વામી છે એ શુક્ર હોવાથી તેમને ચાંદીની કોઈ પણ વસ્તુનો ઉપયોગ આપણે કરીએ છીએ તો અવશ્ય એમને ભાગ્યમાં વૃદ્ધિ થાય છે। આ ઉપરાંત જો આપ જે છે એ પંચમુખી રુદ્રાક્ષનો પણ ઉપયોગ કરી શકો છો, તુલા રાશિવાળી વ્યક્તિઓએ શિવજી ઉપર અભિષેક કર્યા પછી પંચમુખી રુદ્રાક્ષ શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અથવા છેલ્લા સોમવારે અથવા કોઈ પણ સોમવારે તમે પંચમુખી રુદ્રાક્ષ ધારણ કરશો તો આપના ભાગ્યમાં અવશ્યપણે વૃદ્ધિ થઈ શકે છે।